હલો મિત્રો, અત્યારે હું આવ્યો છું ભાગ્યોદય ઇલેક્ટ્રોનિક્સ અને તમે યુટ્યુબના થંબનેલમાં જોયું જ હશે કે અહીં હું શાના માટે આવ્યો છું. તો હવે આપણે શોપની અંદર જઈશું અને તમને બતાવીશ કે ભાગ્યોદય ઇલેક્ટ્રોનિક શોપમાં કઈ કઈ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ મળે છે. મિત્રો, તમે તમારા ઘર વપરાશની તમામ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ અહીંથી ખરીદી શકો છો. અહીં તમને દરેક કંપનીની ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પણ મળી રહેશે. A few moments later. નમસ્કાર મિત્રો, હું છું તમારો અશોક અને મારી યુટ્યુબ ચેનલ અશોક રાવ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસથી હું વિચારતો હતો એક નવું એસી લેવાનું, તો આજે હું બેચરાજી આવ્યો છું ભાગ્યોદય ઇલેક્ટ્રોનિક્સ અને એમના અમારા ખાસ મિત્ર વનરાજભાઈની દુકાન છે અને મને એલજીનું એસી ગમ્યું છે. તો હવે આપણને એ સમજાવશે કે એલજીને એસીની અંદર કેવા ફીચર્સ છે, શું રેટ છે અને એની અંદર કેવી વોરંટી છે, ગેરંટી છે. તો હવે આપણે વનરાજભાઈને કહેશું આપણને એસી વિશેની માહિતી આપે. કેમ છો સાહેબ? બસ મજામાં. ભાઈ આપણે ત્યાં આવ્યા હતા અને એમને કીધું કે મારે એક સારી કંપનીનું એસી જોઈશું, તો મેં એમને એલજી સજેસ્ટ કર્યું અને આપણે એલજીનું એસી રૂબરૂ જ જોઈશું. અશોકભાઈ રાવલ અને એમને એસી લેવું હતું, તો મેં એમને એલજીનું એસી બતાવ્યું. એમાં 3 સ્ટાર બી હતું મારી જોડે અને 4 સ્ટાર બી હતું. તો એમને મેં એમના ઉપયોગ પ્રમાણે 4 સ્ટારનું રેફરન્સ આપ્યું છે. તો તમે 4 સ્ટાર લો તો તમે ઇઝીલી ઉપયોગ કરી શકશો આરામથી, લાઇટ બિલની તમને ચિંતા રહેશે નહીં. આ એસી એલજીનું છે 1.5 ટન 4 સ્ટાર અને એ સાથે ડ્યુઅલ ઇન્વર્ટર આવે છે, એટલે લાઇટ બિલમાં એમને ખૂબ બચત થશે, ઓછા વોલ્ટેજમાં બી ઉપડી શકે છે. ઇન્ડોર ખૂબ મોટું છે, આઉટડોર બી સરસ એવું છે. 2023નું ન્યૂ મોડેલ આવશે, Q19JNEY મોડેલ આવશે, જે ખૂબ સરસ મોડેલ છે અને એ આવશે 6-in-1 કન્વર્ટેબલમાં. 6-in-1 કન્વર્ટેબલનો મતલબ એવું થાય કે તમારા રૂમમાં હાલ એક માણસ છે અને બહુ ઉપયોગ નથી, બહારનું ટેમ્પરેચર લો છે, તો તમે 40%માં બી એસી વાપરી શકો છો. એ પ્રમાણે 60%, 80%, 100%, 110% સુધી તમે એસી વાપરી શકો છો. મીન્સ કે તમે 1.5 ટન, 1.5 ટન, 1.6 ટન, 1.7 ટન સુધી તમે જઈ શકો છો. તો આ એસી તમે એ રીતે તમારા ઈચ્છા પ્રમાણે વાપરી શકો છો. બીજી વસ્તુ કે આ એસીમાં અમે ફ્રી ઓફ ઇન્સ્ટોલેશન આપીએ છીએ, ડિલિવરી બી કરાવી દઈએ છીએ. જો અમારા નજીકના એરિયામાં હોય તો અમે ડિલિવરી બી ફ્રી કરાવી દઈએ છીએ. અને આ એસીમાં વોરંટી બી ખૂબ સરસ છે. એમાં 1 વર્ષ આખા એસીની વોરંટી આવશે, 5 વર્ષ પીસીબી, ઇન્ડોરની પીસીબી પ્લસ આઉટડોરની પીસીબી, બંને પીસીબીની 5 વર્ષની વોરંટી આવશે અને 10 વર્ષ કોમ્પ્રેસરની વોરંટી આવશે, જેમાં ગેસ ચાર્જિંગ સુધીના તમારે પૈસા આપવાના રહેશે નહીં. ગેસ ચાર્જિંગ બી કંપની ફ્રી આપે છે. તો ખૂબ સરસ એસી છે, તમે બી ઘરે વસાવી શકો છો. અને આગળ અમારા અશોકભાઈ 2 શબ્દો કહેશે. તો મિત્રો, તમને એલજી એસીના જેટલા બધા ફંક્શન, રેટ, બધી વસ્તુની ઇન્ફોર્મેશન આપી દીધી છે. તો આપણે એસી માટે જે બિલ છે એના માટે બિલ આપી દઈએ ને હવે આપણે ઘરે લઈ જવા માટે તૈયાર થઈ ગયા. એમનું એસી હું આજે ઇન્સ્ટોલેશન કરાવી દઈશું. પ્લસ આમાં એઆઈ બી છે, જે આજના જમાનાનું લેટેસ્ટ વસ્તુ છે, જે એનું માઇન્ડ છે, જે તમને એ સમજે છે કે આમાં કેવું કુલિંગ જોશે. એઆઈ એટલે ઓટોમેટિક ઇન્ટેલિજન્ટ, બહુ બેસ્ટ વસ્તુ છે, તમે વસાવી શકો છો. પ્લસ હા, તમારા પ્રશ્ન પ્રમાણે આમાં 100% કોપર આવશે, કોઈ પણ જગ્યાએ એલ્યુમિનિયમનો ઉપયોગ નથી, 100% કોપર એસી છે. ઓકે. ભાગ્યોદય ઇલેક્ટ્રોનિકમાં મારી ત્રીજી વસ્તુ છે. આના પહેલા મેં એલસીડી બી લીધી હતી, હા, એ વખતે મેં વિડીયો નહોતો બનાવી શક્યો. એના પછી મેં ફ્રીજ બી લીધું હતું ને આ મારી ત્રીજી વસ્તુ છે. એટલે ભાઈ બહુ સારા છે, બહુ સારી વસ્તુ આપે છે અને મસ્ત ડિલિવરી બી આપે છે. તો તમે જ્યારે પણ કંઈ બી ઇલેક્ટ્રોનિક વસ્તુ લેવી હોય, તમારે ફ્રીજ લેવું હોય, વોશિંગ મશીન લેવું હોય, પંખો લેવો હોય, ઘરઘંટી લેવી હોય, કંઈ બી ઇલેક્ટ્રોનિક વસ્તુ લેવી હોય તો ભાગ્યોદય ઇલેક્ટ્રોનિકનો સંપર્ક કરજો. અને અમારા ખાસ મિત્ર છે વનરાજભાઈને, અને તમે જો આ વિડીયો જોઈને આવતા હો તો તમને ખાસ એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ બી આપશે. તો જરૂરથી વિઝિટ કરજો. A few moments later. તો અશોકભાઈનું બિલ છે અને એમની સાથે અમે એક ગિફ્ટ પણ આપું છું, જે ફિલિપ્સના નાના બાબુ છે અને જેની એમઆરપી 900 રૂપિયા છે. એમને ગિફ્ટ મારા તરફથી સપ્લાય છે. થેન્ક યુ સો મચ. તો હવે એસી ડિલિવરીવાળા ભાઈ આવી ગયા છે ઘરે અને બહુ ફાસ્ટ ડિલિવરી સર્વિસ છે, જે તેમનો પ્લસ પોઈન્ટ પણ કહી શકાય.
સાથે સાથે એસી ફિટિંગ સ્ટાફ પણ આવી ગયો છે, તો હવે આપણે થોડી પણ રાહ જોયા વગર એસી ફિટિંગ કરાવી લઈએ. No, I don't wanna waste what's left. And on we'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go through the wastelands, through the highways, and on we'll go. On we'll go, finding life along the way, melodies we haven't played. No, I don't want no rest, echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on we'll go through the wastelands, through the highways, till my shadow. એસી ફિટિંગનું કામ ફટાફટ સ્ટાર્ટ થઈ ગયું છે અને અમારા ઘરનું આ ફર્સ્ટ એસી છે, એટલે હું થોડો વધારે આનંદિત છું. Through the wastelands, through the highways, and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn. Panda. I got broads in Atlanta. Just to throw me in the family. Credit cards and the scammers. Getting the licks in the band. Legacies.